पप्पा मने बहुत डर लागी रहो छे। राघव अंकल कितना गुस्सा में आता ये कहीं तुलसी पर हाथ ना उगा मेरे। तुम्हें जाओ ना तुलसी पास। राघव शू छे आ बधु क्या जाय छे तू? गमडे पाछो जाऊ छु मन भराई गयु छे घर थी। आवा ते कई रिश्ता मळवा होय तारे क्या न जवानु? हूँ गामडे जाऊ छु पाछो आने लईने। लोकेश नहीं हमने अरे जो हुए तो जाने तने कौन रोके? तुलसी हवे यहाँ ज रहे। क्या हक थी तू आ कही रहे हो शमन? क्या संबंधी तुलसी ने रोके हो शैया? तुलसी ने हमारी साथ ले जाऊं छुपा छी कन्या विदाय पछी दीकरी पियर माने सासरे छोड़े હું મારા હક માટે નથી બોલી રહ્યો તુલસીના હકની વાત કરું છું એના અધિકારની વાત કરું છું આ ઘરમાં તુલસીને એનો હક મળશે અધિકાર મળશે અને હું અપાવીશ એ અધિકાર પુત્રવધુ તરીકે મંજુને આ ઘરમાં જે માન મળ્યું છે એ જ માન મંજુ હવે તુલસીના છે। મંગળસૂત્રના મૂલ્યની અભિજીત કદર કરશે। सही करी से हम सन्मान पड़ा हूं आ बदा अधिकार अपाविश तुलसी आ एक दोस्त नु वचन है तेना जिगरी दोस्त ने वचन छे।
વાત આગળ કરીને મક્કમતા સાથે તને વચન આપ. તારી પાસે એક દાન પણ માંગુ છું. કન્યાદાન. Dad! રમત રમવી સહેલી છે દિગ્વિજય, હાર પચાવી અઘરી છે. સ્વાર્થ સાધવો સહેલો છે, જવાબદારી ઉપાડવી અઘરી છે. રહેવા દે દિગ્વિજય, કન્યાદાન માટે પણ સામે વરનો હાથ જોઈએ. મારા વચન પર વિશ્વાસ રાખ. તારા વચન પર વિશ્વાસ છે મને, તારા સિદ્ધાંતોમાં શ્રદ્ધા પણ છે, પણ વાત વળાંક લઈ રહી છે. અને આજ બાબતે મારે તારી સાથે ચર્ચા કરવી છે એકાંતમાં. તું જે કઈ કરી રહ્યો છે એની પાછળ તારો ગુસ્સો છે. ગુસ્સો મને પણ છે, જે ન થવું જોઈએ થઈને રહ્યું છે. અભિયે પોતાની જિંદગીમાં હોળીના રંગો ભરવા માટે તુલસીના જીવનને હોળીનું નાળિયેર બનાવી વિચારવાથી ગુસ્સો વધે છે. છોકરવત જે વાળે ને એ જ સાચા વડીલ કહેવાય. પોતાના મિત્રની દીકરીને અન્યાય થયો છે એના માટે તારો અપરાધ ભાવ તને ડંખી રહ્યો છે. એટલે જ તુલસીને ન્યાય અપાવવા માટે તું પાયલથી અભિને દૂર કરી રહ્યો છે. આવું કરીને તું અભિના સપનાઓને સળગાવી રહ્યો છે, એનો બલી ચડાવી રહ્યો છે. તું પાયલથી અભિને દૂર કરીને તુલસીના બંધનમાં બાંધી રહ્યો છે. સંબંધમાં બંધન ન હોય, સંબંધ એટલે સુખ. બળજબરીથી લગ્ન કરાવી શકાય, પ્રેમ નહીં. પરણે પુણ્ય ન કમાવાય. તું અભિને તુલસીના બંધનમાં બાંધીને ત્રણ ત્રણ જણાની જિંદગી જર્જરિત કરી રહ્યો છે. પણ એમાં છે દોષ કે અમે ચૂપચાપ અહીંયાથી ગામડે જતા રહીએ. અમે લગ્ન તો થઈ જ ગયા છે ને, ભવિષ્યવાણી એનું કામ કરીને જઈશ. નહીં રાઘવ, નહીં, આટલી નિરાશાજનક વાત નહીં કરતું. ઘણી વખત વિદ્વાન ભવિષ્યવેત્તાઓ પણ ખોટા પડતા હોય છે, ભૂલા પડી જતા હોય છે. જો ને બાપુજી એક ભવિષ્ય કથન કરેલું કે આસ્થાના લગ્ન અભિજીત પહેલા થશે, આગાહી સાચી પડી. અભિજીતના લગ્ન તો થઈ ગયા, આસ્થાના થયા. એનો અર્થ એમ કે આગાહી ખોટી પડી શકે એમ છે? બિલકુલ, માણસના પુણ્ય અમંગળ ઘટનાઓને રોકી શકે.
બાપુજી કહે છે એમ સારા કર્મો ઘણી વખત સારા પરિણામ પણ લાવી શકે છે, એટલે તું આ બધી વાતોને ભૂલી જા અને સારું સારું વિચાર. હા, પોતાની દીકરીને સાસરે વળાવવાનું દરેક બાપનું સપનું હોય. કુદરતે આ રીતે તારું સપનું પૂરું કર્યું છે એમ આપણે માનું છે. અને તુલસીનો અભી પ્રત્યેનો હક પહેલો છે. એ લોકોના ઘોડિયા લગ્નના વચનથી આપણે બંધાયેલા છે, એટલે એ સપનું આ રીતે પૂરું થયું છે એમ આપણે સમજવા. તોડ શણગાર સજીને, પિયરનું પાનેતર ઓઢીને, કપાળે લાલ ચાંદો કરી રૂમઝૂમ કરતી દીકરીને લગ્નના મંડપમાં આવતું જોવાનું સૌભાગ્ય દરેક બાપની જંતના. એટલે રાખો, ભવિષ્યના અમંગળની વાતો ભૂલી જા. આપણે ભવિષ્યના ભીતરની વાતમાં શું કામ પડવા, વર્તમાનમાં જીવીએ. અને હવે તુલસી દિવાન પરિવારને પુત્ર વધુ છે, અભિજીત સાથેના લગ્ન એના કાયદેસરના છે, અને એના જીવનને સજાવવાની હવે અભિજીતની જવાબદારી છે. એ જવાબદારીમાંથી ક્યારે પણ છટકી ના શકે. હા, બધું જ છોડીને મને ક્યાંક દૂર જતા રહેવું છે. I can't take this anymore. ના તો હું ડેડની વાતનો સ્વીકાર કરી શકું છું, કે ના તો એમની વાતનો વિરોધ કરી શકું છું. બેટા, પરિસ્થિતિ ભાગી જવાથી વાસ્તવિકતા બદલાતી નથી, ને ભાગી જવાથી ભાગ્ય પણ બદલાતું નથી. તો શું કરું મમ? ડેડની વાત માની લઉં, પાયલના પ્રેમને ઠોકર મારી દઉં. નો મમ, તું કેમ વાત નથી કરતી ડેડને? તારા પપ્પા મારું ક્યાં માને છે? એ તો મારી સામે જોતા પણ નથી, મારી સાથે બોલતા પણ નથી, અને મારા હાથે રાંધેલું જમતા પણ નથી. ત્યાર સુધી અમારી વચ્ચે આવા અબોલા થયા નથી. નાની મોટી વાતે બોલવાનું થયું છે, નફરતે અમારા જીવનમાં ક્યારેય સ્થાન નહોતું લીધું. અને બેટા, તું તારા પપ્પાનો સ્વભાવ ક્યાં નથી જાણતો? એમનું જ કહેલું ખરું, એમનું જ કક્કો સાચો. નાનપણમાં તારા હોસ્ટેલ જવાના નિર્ણયનો મેં કેટલો વિરોધ કર્યો, તું પણ મારું ક્યાં ચાલ્યું? ને કેટલા વર્ષો સુધી તું હોસ્ટેલમાં રહ્યો? બાળકના બાળપણને માં પણ માણતી હોય છે, છોકરાને નાનાથી મોટો થતો જોવામાં માની આતરડી પણ થતી હોય છે. હું તો એ સુખથી પણ વંચિત રહી, તું ખાલી વેકેશન પૂરતો આવ, અને વેકેશનમાં પણ તું વેચાઈ જ. અધૂરામાં પૂરું તે અમેરિકા જવાનો નિર્ણય લીધો. 5 વર્ષ તું અમેરિકામાં જઈને ભણ્યો. ફોન પર તારી સાથે વાત કરતી અને મનને મનાવી લે, પછી મારા દીકરાના મનમાં પાયલ વસી ગઈ. હું ખૂબ રાજી થઈ ગઈ. મારો આ રાજીપો પણ જાજો ન ટક્યો. રહો મારા દીકરાના ગૃહસ્થ જીવનમાં ભંગાણ પાડશે, આવાથી હું ભાંગી ગઈ. અને એ જ વખતે તુલસીના તબિયતના સંજોગોને કારણે મેં આ નિર્ણય લીધો. બેટા, એમાં મેં શું ખોટું કર્યું? તારા પપ્પા આ વાત સમજવા તૈયાર નથી. કઈ પણ કરીને એમની જ વાત સાચી ઠેરવશે,
અને મને કમને આપણે આ વાત માનવી જ પડશે. નહીં મોમ, નહીં. દહેજ જો જીતી હોય ને તો હું પણ એ જ દિગ્વિજય દિવાનનો દીકરો છું. એમને જો એમનું વચન વાલું હોય ને તો મને પણ મારો પ્રેમ વાલો છે. ઓફકોર્સ હું ડેડને રિસ્પેક્ટ આપું છું, પણ પાયલને તરછોડીને તો નહીં જ. મોમ પ્લીઝ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ, હું પાયલને કમિટેડ છું. એ જ મારી પરફેક્ટ લાઈફ પાર્ટનર છે, અને મારા પ્રત્યેનો એનો વિશ્વાસ હું એક અંશ પણ ઓછો નહીં થવા દઉં. ઓફકોર્સ મને તુલસી ગમે છે. આઈ મીન મને ગમતી વ્યક્તિઓમાંની એક છે. એના તોફાન, એનું ઇનોસન્સ, બધું જ મને વાલું છે. બટ ધેટ ડઝન્ટ મીન ને કે હું એને લાઈફ પાર્ટનર બનાવું. નો મોમ, અને એટલે જ હું ડેડની આ વાતનો સ્વીકાર નહીં કરું. અત્યાર સુધી મેં ડેડની કોઈ પણ વાતનો વિરોધ નથી કર્યો, પણ આ વાતનો હું વિરોધ કરીશ. ડેડ જબરજસ્તી તુલસીને આ ઘરમાં સ્થાન અપાવી શકશે, પણ મારા હૃદયમાં નહીં. તુલસી, ક્યાં જવું છે તારે? ક્યાંય નથી જવાનું. પણ ફઈ, આ લોકોની વાત બહુ લાંબી ચાલી. કાકા આવું તે શું બોલી રહ્યા છે બાપુને? પૂછીને જરા જઈને જોઈ આવ. હા તુલસી, વડીલો વાત કરતા હોય ત્યારે તારાથી ત્યાં ન જવાય. અને કાકાને કેવું લાગે? ભાઈ, અરે એમને તો ખબર નહીં પડે કે હું એમની વાતો સાંભળી રહી છું. હું છે ને દરવાજાની પાછળ છુપાઈને વાતો સાંભળી લઈશ. જો એવી રીતે કોઈની વાત સાંભળાય કેટલું ખરાબ લાગે. એવું ના કરાય. ભાઈ, મને તો છે ને કઈ સમજાતું જ નથી, ઘરમાં શું ચાલી રહ્યું છે? બધા કઈ ઊંધી ચડતી વાતો જ કરે છે. બાપુ કે છે કે આપણે અહીંયાથી હમણાં ને હમણાં જતા રહેવું છે. કાકા કે છે કે તારે જવું હોય તો જા, પણ તુલસી તો અહીંયા જ રહે છે. શું ચાલી રહ્યું છે ભાઈ? મને કોને આપણને જવાબ? જો બેટા, તું આટલા લાંબા સમયથી અહીંયા રહે છે ને, એટલે કાકાને તારા માટે થોડી લાગણી બંધાઈ હોય. બેટા, કાકાને મન જેવી આસ્થા એવી તું. બરાબર, પણ ફઈ, કાકા તો આટલા પૈસા વાળા છે ને, એની પાસે તો બધું જ છે. એ બાપુ પાસે દાન શું કામ માંગી રહ્યા હતા? એમની પાસે તો બંગલો, ગાડી, પૈસા બધું જ છે. તો પણ પૈસાનું દાન સાંભળ્યું છે, અનાજનું એ દાન સાંભળ્યું છે, સોના અને ચાંદીનું એ દાન સાંભળ્યું છે. કન્યા દાન એટલે શું? બોલો ને ભાઈ. કન્યા એટલે દીકરી. દીકરીના મા બાપ દીકરીને લગ્ન કરે ને, એટલે એનું દાન કરી વિદાય આપીને એને સાસરે વળાવે ને, એને કન્યાદાન કહેવાય. બેટા, આપણા જગતમાં અને આપણા સંસ્કારમાં સૌથી મોટામાં મોટું દાન એટલે કન્યાદાન. તુલસી, બધા દાનમાં દાન દેનારનો હાથ ઉપર અને દાન લેનારનો હાથ નીચે હોય છે, પણ કન્યાદાનમાં એવું નથી. બેટા, ઉલટું હોય. એમાં દાન દેનારનો હાથ નીચે, દાન લેનારનો હાથ ઉપર હોય. તારી પાસે એક દાન પણ માંગું છું, કન્યાદાન.